હેલો બાળમિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે? આજથી આપણે ઓનલાઈન જે ભણવાનું ચાલુ કરીએ છીએ તો આપણે સિલેબસ તો પૂરો થઈ ગયેલો છે. તો આપણે જે આપણે 17 તારીખે પરીક્ષા ચાલુ થાય છે એના વિશે થોડુંક શીખીએ. તો જુઓ, આપણે એમાં પહેલો પ્રશ્ન શું આપ્યો છે કે મૌખિક પ્રશ્નોના જવાબ આપો. તમને માળખું તો મળી ગયું છે પરીક્ષાનું, પેપર સ્ટાઇલ જે આપી છે એ પ્રમાણે આપણે થોડું થોડું શીખીએ. તો એમાં શું છે, જો પ્રશ્ન પહેલો કે મૌખિક પ્રશ્નોના જવાબ આપો. તો મૌખિક પ્રશ્નમાં આપણે દાખલા તરીકે કઈ રીતના પ્રશ્ન પૂછશું? તો ધારો કે હું પૂછું કે 1 થી 10 એકડા બોલો, તો તમારે 1 થી 10 એકડા 1, 2, 3, 4, 5, 6 એવી રીતે 1 થી 10 એકડા બોલવાના રહેશે, કે જેનો 1 માર્ક હશે. 5 જ સવાલ પૂછીશું એટલે આ 10 એકડાના 1 માર્ક હશે. પછી તમને હું પૂછું કે 35 પછી કયો અંક આવે? તો તમને ખબર હોય કે 35 પછી 36 આવે, તગડે છગડે 36. તો 35 પછી 36 આવે એમ તમારે બોલવાનું. ત્યાર પછી પૂછું કે 21 થી 25 સુધીના અંક બોલો. તો તમારે 21 થી 25 અંક 21, 22, 23, 24 ને 25 એવી રીતે બોલવાના. પછી ચોથો પ્રશ્ન છે આપણે 15 અને 35માં નાનો અંક કયો કહેવાય? એવી રીતે હું તમને પૂછું. આ મેં 15 અને 35 લખ્યા, એવી રીતે બીજી કોઈ સંખ્યા હું પૂછી શકું તમને કે 15 અને 35માં નાનો અંક કયો? તો જે સંખ્યા પહેલાં આવતી હોય એને આપણે નાનો અંક કહીએ. તો આપણે બોર્ડમાં શીખાતા ને, જ્યારે આપણે પ્રવૃત્તિ કરતા હતા ત્યારે મેં શીખવાડ્યું કે નાનો અંક કોને કહેવાય. તો આમાં 15 અને 35માં નાનો અંક 15 ને કહેશું. એવી જ રીતે જુઓ, 31 અને 33ની વચ્ચે કયો અંક આવે? તો તમારે વિચારવાનું, આ 31 વાળી લાઈન બોલવાની, 33 સુધી બોલવાની, એમાં વચ્ચેનો કયો અંક આવે એ તમારે બોલવાનો. ત્યાર પછી છે 31 થી 40 સુધીના એકડા બોલો. તો તમારે 31, 32, 33 એવી રીતે મેં જે આગળ 1 થી 10 એવી રીતે એકડા બોલી, એવી રીતે તમારે 31 થી 40 સુધીના બોલવાના. પછી આપણે જેવી રીતે મોટો અંક શીખાય એવી રીતે નાનો અંક શીખાય એવી રીતે મોટો અંક છે કે 25 અને 40માં કયો અંક મોટો? તો જે સંખ્યા પહેલાં આવે એને નાનો અંક કહેવાય, જે સંખ્યા પછી આવે એને મોટો અંક કહીશું. તો એ તમારે ઘરે આવી રીતે પ્રશ્નો તમારા મમ્મી પૂછે એના જવાબ આપવાના. ત્યાર પછી આપણે પ્રશ્ન બીજો પૂછ્યો છે કે અંકોની ખાનાપૂર્તિ કરો. તો અંકોની ખાનાપૂર્તિ એટલે જો અહીંયા તગડે એકડે 31 આપ્યું છે, તો એની બાજુમાં જે ખાલી ખાનું છે એમાં આપણે શું લખશું? તો એમાં લખશું તગડે બગડે 32. પછી એની બાજુમાં ખાનું ખાલી છે એમાં શું લખશું? 2 તગડા 33. એવી રીતે તગડે ચોગડે 34. ત્યારબાદ તગડે પાંચડે 35. અને એની બાજુમાં જે ખાલી ખાનું છે એમાં શું લખશું? તગડે છગડે 36 અને તગડે સાતડે 37. એટલે આખી લાઈન પૂરી થઈ ગઈ. એવી જ રીતે જો ચોગડે એકડે 41ની લાઈન આપેલી છે, બગડે તગડે 23ની લાઈન આપેલી છે અને એકડે બગડે 12થી આપેલું છે. આ તમારે જાતે લખવાનું છે. એક દાખલા તરીકે એક લાઈન હું તમને શીખવાડું, બાકીની લાઈન તમારે નોટબુકમાં લખવાની રહેશે. પછી બીજો પ્રશ્ન છે કે સરખા અંક જોડો. જો સરખા અંક જોડો, તો આ 15 છે એકડે પાછળે, તો એવા જ એકડે પાછળે 15 હોય એને આવી રીતે આમ કરી અને તમારે જોડવાના. પછી આ તગડે પાછળે 35 છે, તો એવા બીજા તગડે પાછળે 35 ગોતી અને એને આવી રીતે આમ જોડવાના. તો એવી રીતે તમારે આ જોડકા નોટબુકમાં મમ્મી પાસે લખાવી અને જોડવાના રહેશે. જો આ શું છે કે ચિત્ર ગણી સાચા અંક સાથે જોડો. આ જે ચિત્ર બતાવ્યું છે એ ચિત્ર ગણી અને સાચા અંક સાથે જોડો. તો પહેલું ચિત્ર જો ગણો, 1, 2, 3, 4, 5 અને 6. કેટલા છે? ત્રિકોણ 6. તો એને છગડે 6 ક્યાં બતાવેલો છે? અહીંયા.
તો એને છગડે 6 સાથે તમારે આમ જોડવાનું. એવી રીતે આ ગોળ ગણો, પછી ચોરસ અને ત્યારબાદ આ સ્ટાર એ ગણી અને એને જે યોગ્ય અંક હોય એની સાથે તમારે નોટબુકમાં જોડવાનો. ત્યારબાદ છે વચ્ચેનો અંક લખો. શું છે? વચ્ચેનો અંક લખો. તો જુઓ અહીંયા શું આપ્યું છે? તગડે એકડે 31. પછી વચ્ચે એક બોક્સ ખાલી છે અને પછી શું આપેલું છે? 2 તગડા 33. તો તમારે 31ની લાઈન બોલવાની, પછી એમાં જે તગડે એકડે 31 પછી જે અંક આવે એ તમારે આ ખાનામાં લખવાનો રહેશે. તો તગડે એકડે 31 પછી શું આવે? તો તગડે બગડે 32. તો થઈ ગઈ આખી લાઈન પૂરી અને 2 તગડા 33. ત્યારબાદ બીજો છે તગડે 8 ને 38 અને ચોગડે મીંડે 40. તો એ બંનેમાં વચ્ચે કયો અંક આવશે? તો તગડે 8 ને 38 પછી તગડે 9 39 અને ચોગડે મીંડે 40. થઈ ગયું. આવી રીતે તમારે આ બધી ખાનાપૂર્તિ તમારા નોટબુકમાં ઉતારી અને આનો ફોટો પાડી અને મને મોકલવાનો રહેશે. જો આ ખાનાપૂર્તિ, પછી ચિત્ર સાચો અંક ચિત્ર સાથે જોડો, ત્યારબાદ આપણે આ અંકોની ખાનાપૂર્તિ કરી એ, પછી સરખા અંક જોડ્યા અને મૌખિક પ્રશ્નોનો તમારે કોઈ ફોટો પાડીને મોકલવાનો નથી. આ તમારે ઘરે પ્રેક્ટિસ માટે મેં પ્રશ્ન લખેલા છે. એટલે આવી રીતે તમે થોડી થોડી પ્રેક્ટિસ કરજો, કારણ કે આપણે 17 તારીખે જે એક્ઝામ ચાલુ થાય એમાં આ પ્રમાણે પુસ્તકોમાં આ પ્રમાણે હું તમને પ્રશ્નો પૂછીશ. બાકી આ 3 જે સવાલ છે પાછળના એના તમારે નોટબુકમાં ઉતારી અને એનો ફોટો પાડી અને મને મોકલી આપવાનો.